Dear friends, વંદે માતરમ and welcome to learn English. આપણે શરૂ કરેલું છે હાઉ ટુ મેક સેન્ટેન્સ, મતલબ કે વાક્ય કેમ બનાવવું. આપણે અંગ્રેજી શીખવાની શરૂઆત સાવ પાયેથી એટલે કે બેઝિક લેવલથી કરેલી છે, બરાબર. આની પહેલાના વિડીયોમાં આપણે હાઉ ટુ મેક સેન્ટેન્સમાં ટુ બીના રૂપનો ઉપયોગ કેમ કરવો, ત્રણેય કાળના એના વાક્યો કેવા બને એ આપણે શીખેલું છે. જો તમે એ ટુ બીના રૂપનો વિડીયો જોયો ના હોય તો આઈ બટન પર ક્લિક કરી એ વિડીયો પહેલાં ખાસ જોઈ લેજો, કારણ કે આ વિડીયો છે એ આપણો બીજા નંબરનો વિડીયો છે, એટલે કે હાઉ ટુ મેક સેન્ટેન્સમાં વિડીયો નંબર 2. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા શીખશું આપણે ટુ હેવનો ઉપયોગ, મતલબ કે હેવનો ઉપયોગ ઇંગ્લિશમાં કઈ રીતે થાય. તો પહેલું કે હેવ માલિકી દર્શાવે. મારે એમ કેવું હોય કે મારી પાસે એક કાર છે, તો પેલા મારી પાસે છે આપણને આવડવું જરૂરી છે. તો જુઓ, મારી પાસે છે એનું ઇંગ્લિશ શું કહ્યું આપણે? આઈ હેવ. પછી આપણે એમ કહી કે મારી પાસે એક કાર છે, તો આઈ હેવ એ કાર. તો આવા તો આપણે કેટલા વાક્યો બનાવી શકીએ, મતલબ મારી પાસે જે કાંઈ માલિકીની વસ્તુ છે ને એ બધા જ વાક્યો આઈ હેવના બનશે. આ ઉપરાંત બીજો ઉપયોગ છે આનો સંબંધ બતાવવા. એ કઈ રીતે? હું એમ કહું મારે એક ભાઈ છે, એ સંબંધ થયો, જો માલિકી ના કહેવાય. તો મારે એક ભાઈ છે મતલબ આઈ હેવ એ બ્રધર. તો માલિકી અને સંબંધ દર્શાવવા ત્રણેય કાળમાં આપણે હેવનો ઉપયોગ શીખવાનો છે. તો આપણે યાદ કરો કે ટુ બીના રૂપના વાક્ય શીખતી વખતે આપણે વાત કરી હતી કે તમને પેલા હું છું એટલે આઈ એમ, અમે છીએ એટલે વી આર, એવી ઊભી લાઈન આપણે પાકી કરવાની ખાસ કીધી હતી, બરાબર. જો હજી પણ પાકી ના કરી હોય તો લાઈનો પાકી પહેલા કરી લેજો બધાય. બસ તો આવું જ હેવમાં પણ પાકું કરવું પડશે. કેવી રીતે? જો મારી પાસે છે તો આઈ હેવ એનું બહુવચન, અમારી પાસે છે એટલે વી હેવ. પછી જો આપણે આની પહેલાના વિડીયોમાં આ પણ સમજાવ્યું હતું કે બીજો પુરુષ એકવચન, બીજો પુરુષ બહુવચન, ત્રીજો પુરુષ આ બધું કેમ હોય એ બધી જ માહિતી અપાઈ ગઈ છે. એટલે આપણે તો હવે આ લાઈન ટુ લાઈન પેલા પાકું કરી લઈએ. આપણે એમ કેવું હોય કે તારી પાસે એક નવું મકાન છે, તો તારી પાસે છે પેલા આપણને આવડવું જરૂરી છે. તો તારી પાસે છે એટલે યુ હેવ એ ન્યુ હાઉસ. રેડી? તમારી પાસે છે મતલબ કેટલા બધા વિદ્યાર્થીઓ બેઠા હોય ને હું એમ કહું કે તમારી પાસે નવા પુસ્તકો છે, તો યુ હેવ ન્યુ બુક્સ. રેડી? તેની પાસે છે હી હેઝ. હવે ખાસ ધ્યાનમાં એ જ રાખવાનું છે આપણે કે હી, શી અને ઇટ આ ત્રણમાં છે ને હેઝ આવે છે. જો મતલબ કે ત્રીજો પુરુષ એક વચનમાં હેઝ અને બાકી બધે હેવ. હવે અહીંયા એ પણ જોવાનું, આપણે એમ કેવું હોય કે સચિન પાસે એક નવું બેટ છે, તો સચિન મતલબ હીમાં આવે, બરાબર. તો સચિન પાસે છે મતલબ સચિન હેઝ એ ન્યૂ બેટ. એવું જ બનશે શીમાં કે તેણી પાસે છે, તો શી હેઝ કહ્યું આપણે કે તેણી પાસે એક નવો ડ્રેસ છે, તો શી હેઝ એ ન્યૂ ડ્રેસ. પણ આપણે એમ કેવું હોય કે મીનાને 2 ભાઈ છે, તો મીના શીમાં જ આવે પછી. તો મીનાને 2 ભાઈ છે મતલબ મીના હેઝ 2 brothers. રેડી? આવું ઈટમાં, તો ઈટમાં આપણે આની પહેલાના વિડીયોમાં વાત કરેલી હતી કે ઈટમાં કોઈ પ્રાણી, પક્ષી, વસ્તુ, પદાર્થ એ બધા જ ઈટમાં આવશે, બરાબર. એ ઈટમાં કોઈ પ્રાણી, પક્ષીનું નામ પણ લઈ શકીએ આપણે. આપણે એમ કેવું હોય ગાયને 4 પગ છે, તો કાવ હેઝ 4 legs. રેડી? પછી આ બધાયનું મતલબ આ ત્રણનું બહુવચન થાય તેઓ પાસે છે, તો તેઓ પાસે છે એટલે they have, બરાબર. અહીંયા બહુવચનનું કોઈ પણ નામ પણ ચાલે. મારે એમ કેવું હોય કે બાળકો પાસે થોડાક પુસ્તકો છે, તો children have some books. રેડી? તો આ વાત કરી આપણે વર્તમાન કાળની. વર્તમાન કાળમાં જુઓ પાછળ 6 આવશે. આ ઓળખવાની નિશાની તો સાવ સહેલી છે. આપણે ટુ બીમાં પણ વાત કરી હતી આપણે કે 6 આવે એટલે વર્તમાન કાળ, હતો હતી આવે એટલે ભૂતકાળ અને શ આવે એટલે ભવિષ્યકાળ. તો અહીંયા પણ એમ જ છે કે 6 આવે એટલે વર્તમાન કાળ. તો વર્તમાન કાળ એટલે હેવ કે હેઝ નો ઉપયોગ. એમાં હેવ ક્યાં? તો કે હી, શી ને ઇટ આ ત્રણ સિવાય બધે જ
હેવ. રેડી? હવે જોઈએ આમાં ભૂતકાળની વાત કરીએ તો પાછળ હતો હતી આવે ને એટલે ભૂતકાળ. મારે એમ કેવું હોય કે ગયા વર્ષે મારી પાસે એક મોટું મકાન હતું, તો મારી પાસે હતું આ પહેલા આપણને આવડવું જરૂરી છે. એટલે આ પહેલા પાકું કરી લેજો. મારી પાસે હતું એટલે આઈ હેડ, અમારી પાસે હતું તો કે વી હેડ, તારી પાસે હતું તો કે યુ હેડ, તમારી પાસે હતું તો કે યુ હેડ. પછી કોઈ છોકરો હોય અને મારે એમ કેવું હોય કે તેની પાસે હતું તો હી હેડ. કોઈ છોકરી હોય અને મારે એમ કેવું હોય કે તેણી પાસે હતું તો શી હેડ. કોઈ પ્રાણી, પક્ષી કે કોઈ વસ્તુ એનો ઉલ્લેખ કરીને મારે એમ કેવું હોય કે તેની પાસે હતું તો ઇટ હેડ. કોઈ છોકરાઓ ઝાઝા હોય અને મારે એમ કેવું હોય કે તેઓ પાસે હતું તો થાય they had. જો આ આવડતું હોય ને તો તમને આના ઉપરથી વાક્ય બનાવતા આવડશે અને આવડશે જ. કારણ કે આ માલિકીના વાક્યો છે અને આનો ઉપયોગ તો આપણે આપણી ડે ટુ ડે લાઈફમાં આપણા રોજિંદા કન્વર્સેશનમાં બહુ કરીએ છીએ. હું એમ કહું કે મારી પાસે એક નવો મોબાઈલ છે તો મારી પાસે છે આપને આવડતું હોય તો આઈ હેવ એ ન્યૂ મોબાઈલ. પછી મારે એમ કેવું હોય કે મારી પાસે એક જૂનો મોબાઈલ હતો તો આઈ હેડ, મારી પાસે હતું આવી ગયું એટલે આઈ હેડ, તો આઈ હેડ એન ઓલ્ડ મોબાઈલ. બસ આ પાકું કરી લ્યો એટલે વાક્યો તો એની મેળે નીકળતા જ જશે. બરાબર? કારણ કે પછી તો શું છે, માત્ર માલિકીના કે સંબંધક એક એક શબ્દ જ મૂકવાના થાય. હવે ભવિષ્યકાળમાં આવીએ તો ભવિષ્યકાળમાં કેવું છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અગાઉના વખતમાં એવું હતું કે આઈ અને વી આ બેની સાથે છે ને શેલ વપરાતા બધાય. આઈ ને વી સાથે શેલ, બાકી બધે વિલ. પણ હવે મોડર્ન ઇંગ્લિશમાં એવું નથી, બધે જ વિલ વાપરવાની છૂટ છે. બરાબર? આપણે એમ કેવું હોય કે મારી પાસે એક કાર હશે તો મારી પાસે હશે એટલે આઈ વિલ હેવ, અને પછી માલિકીની વસ્તુ થઈ એક કાર તો વાક્ય શું બની ગયું આપણું? આઈ વિલ હેવ એ કાર. એવી જ રીતે અમારી પાસે હશે, અમારી પાસે એક મોટું મકાન હશે તો અમારી પાસે હશે એટલે we will have a big house. એવી જ તારી પાસે હશે કે તારી પાસે એક મોટું પુસ્તક હશે, you will have a big book. તમારી પાસે ઘણા નવા મિત્રો હશે, અથવા એમ પણ કહેવાય કે તમારે ઘણા નવા મિત્રો હશે તો you will have many new friends. કોઈ છોકરા પાસે હશે એમ કેવું હોય આપણે કે વિરાટ પાસે ઘણા બેટ હશે તો વિરાટ પાસે હશે મતલબ વિરાટ will have. અને ઘણા નવા બેટ, many new bet. પાછળ તો ચિંતા છે તે મેં કીધું ને, જે વસ્તુ જ મૂકવી છે એ વસ્તુ નામ મૂકી દો એટલે પૂરું. કોઈ છોકરી પાસે હશે આપણે એમ કેવું હોય કે તેણી પાસે ઘણા નવા ડ્રેસ હશે. તેણી પાસે હશે એટલે she will have ઘણા નવા ડ્રેસ, many new dresses. કોઈ પશુ પક્ષીની વાત કરવી હોય તો મૂકશું અહીંયા it will have. અને બહુવચનની વાત કરવી હશે, કોઈ બાળકો હોય અને બાળકોને આપણે એમ કેવું હોય કે ભાઈ તેઓ પાસે ઘણા રમકડા હશે તો they will have many toys. તો મિત્રો ફરી કહી દઉં, આ આખું 3 લાઈન છે, વર્તમાન કાળની, ભૂતકાળની અને ભવિષ્યકાળની. સૌથી પહેલા એ કામ કરવાનું કે આ લાઈન પહેલા લખી લેવાની, લખતી જવાની અને પાકી કરતી જવાની. આ પણ વાત કહી હતી આપણે કે સૌથી પહેલા તમને આ આવડવું જરૂરી છે કે આઈ એટલે હું, પછી વી એટલે અમે. એ આપણે ટુ બી ના રૂપમાં શીખતી વખતે પાકું કરેલું હતું. હવે બહુ વાંધો ના આવે કે પ્રથમ પુરુષમાં આઈ ને વી બે હોય, આઈ એક વચન, વી બહુવચન. બીજા પુરુષમાં યુ અને યુ બે હોય, એક યુ એક વચન, એક યુ બહુવચન. ત્રીજા પુરુષમાં 3 હોય, હી, શી, ઇટ, અને 3 ના બહુવચન હોય they. બરાબર? અને પછી આપણે આમ મોઢે કરવાનું છે. આ મારી પાસે છે આઈ હેવ, અમારી પાસે છે વી હેવ, તેણી પાસે છે શી હેઝ, તેઓ પાસે છે they have. બસ આમ જ મોઢે 3 કાના કરી લેવાના છે. હતો હતી આવશે ને તો ત્યાં તો બધે હેડ જ છે કે તારી પાસે હતું, you had. તેઓ પાસે હતું તો આપણે તેઓ આવડતું હોય ને તો મજા આવે. જો તેઓ એટલે they અને હતુંમાં તો ફિક્સ જ છે કે હેડ. પછી ની પાસે હશે, કોઈની પાસે કંઈ હશે
એટલે બધે વિલ હેવ, બરાબર. પણ એક જોવાનું, અહીંયા જો આપણે એમ કે આઈ એટલે હું, ભલે વર્તમાન કાળમાં ટુ બી ના રૂપમાં શું હતું, હું છું એટલે આઈ એમ હતું, તો અહીંયા હું ના આવે, જો કે હું હશે એટલે હું, એટલે શબ્દોમાં થોડો ફેરફાર થાય. જો એ મારી પાસે હશે એટલે એવું ઇંગ્લિશ કરવું હોય તો આઈ વિલ હેવ, ત્યાં પછી હું નું ઇંગ્લિશ આઈ જ થાય તો હું તો નથી, એ ચિંતા બહુ નહીં કરવાની. થોડીક બાંધછોડ કરી અને સમજતું જવાનું અને પાકું કરતું જવાનું. હવે ટુ બી ના રૂપમાં જેમ આપણે એક એક એક્ઝામ્પલ જોયું હતું એમ અહીંયા પણ એક એક એક્ઝામ્પલ જોઈએ, એફર્મેટિવ, નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ, બરાબર. તો એક્ઝામ્પલ નંબર 1, મારી પાસે એક કાર છે, બરાબર. જો બાળકો, મારી પાસે છે તો મારી પાસે છે એટલે આપણે આવડે જો આ રહ્યું, બરાબર. આઈ હેવ એ કાર, મારી પાસે છે આઈ હેવ અને એક કાર એટલે એક કાર, પૂરું. હવે આનું નેગેટિવ કરવું હોય તો આપણે તો આઈ હેવન્ટ એ કાર, મારી પાસે કાર નથી. જો હવે એમ કરવું હોય ને કે મારી પાસે એકેય કાર નથી તો એમ થાય આઈ હેવન્ટ એની કાર, મતલબ એકેય આવે એકેય, તો એકેયનું અંગ્રેજી એની થાય, બરાબર. બીજું કઈ નવું શીખવાનું એમાં. હેવ આઈ એની કાર, શું મારી પાસે કઈ કાર છે? જનરલી તો આ પ્રશ્ન આપણે આમ જ પૂછતા હોય કે શું તમારી પાસે કઈ કાર છે. આ તો આપણે એક્ઝામ્પલ લખ્યું ને એવું, બરાબર. એટલે આમને રાખ્યું આપણે. આ એફર્મેટિવ એટલે હકાર, આ નેગેટિવ એટલે નકાર, આ ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્ન, અને કાર કયો થયો કે છ આવ્યો એટલે વર્તમાન કાળ, બરાબર. બીજું એક એક્ઝામ્પલ ભૂતકાળ જોઈ લઈએ આપણે. તેણી પાસે 4 પેન હતી, બરાબર. તો જો તેણી પાસે હતું, હતો, હતી, હતા બધું આવે, તો તેણી પાસે હતું એટલે તો અહીંયા જવું પડે. જવા દો, શી હેડ. આમાં હતો હતું આવે ને, હતું આવે એટલે ફિક્સ છે, એક જ છે, હેડ. શ આવે તો વિલ ફિક્સ છે, ખાલી વર્તમાન કાળમાં જોવાનું છે કે છ આવે ને તો હિશીટમાં હેસ છે, બાકી બધે હેવ. હવે જોયો, તેણી પાસે 4 પેન હતી, મતલબ she had 4 pens. થઈ ગયું, તેણી પાસે હતું એટલે she had અને 4 pens. હવે આનું જ નેગેટિવ કેમ થાય? she hadn't 4 pens, કે તેણી પાસે 4 પેન નહોતી. હવે ઇન્ટ્રોગેટિવ કરીએ, શું તેણી પાસે 4 પેન હતી? તો had she 4 pens. રેડી? આ બીજો એક્ઝામ્પલ ભૂતકાળનું અને એનું એફર્મેટિવ, નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ. એક્ઝામ્પલ નંબર 3, મારી પાસે આવી ગયું, તેની પાસે આવી ગયું, હવે લખીએ તારી પાસે. તારી પાસે એક નવું મકાન હશે. તારી પાસે એક નવું મકાન હશે, બરાબર. તારી પાસે હશે એટલે જોઈ લો અહીંયા. લો હવે આ આવી ગયું, તારી પાસે હશે, તો આપણને આવડે જ છે, લખાઈ ગયું છે, પાકું થઈ ગયું છે, બરાબર ને. તો તારી પાસે હશે એટલે you will have. શું હશે? માત્ર માલિકીની વસ્તુ મૂકવાની. જો એક નવું મકાન, you will have a new house. You will have a new house. તારી પાસે એક નવું મકાન નહીં હોય અથવા તારી પાસે નવું મકાન હશે નહીં તો આમ થાય. જો you won't have a new house. ખાસ ધ્યાન રાખવાનું છે આમાં. આ won't have છે ને એ આમ પણ થાય, will not have, બરાબર. won't have બરાબર will not have. હવે આનું જ કરીએ આપણે ઇન્ટ્રોગેટિવ. શું તારી પાસે એક નવું મકાન હશે? તો will you have
એ ન્યુ હાઉસ. શું તારી પાસે એક નવું મકાન હશે? તો આ થયું આપણું 3 એક્ઝામ્પલ સાથેની સમજૂતી. ફરી જોઈ લઈએ આપણે. આ પહેલું એક્ઝામ્પલ એટલે કે વર્તમાન કાળનું. વર્તમાન કાળમાં એફર્મેટિવ, પછી નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ. બીજું એક્ઝામ્પલ જોયું આપણે, એ જોયું પાસ્ટ ટેન્સનું, ભૂતકાળનું. જો ખબર કેમ પડી, અહીંયા 6 હતો, અહીંયા શું હતું, અહીંયા હતો હતી હતા, એટલે ભૂતકાળ થઈ ગયો. બરાબર? એટલે બધામાં આપણે હેડ નો ઉપયોગ કર્યો. જો અને આ વર્તમાન કાળ છે એટલે બધામાં શેનો ઉપયોગ કર્યો આપણે? હેવ નો. એક્ઝામ્પલ નંબર 3 હતું, એ જોયું આપણે ફ્યુચર ટેન્સ નું એટલે કે ભવિષ્યકાળનું. પાછળ શકરાનો શ હતો, તો શકરાનો શ આવે એટલે બધામાં વાત કરી મુજબ કે વિલ હેવ આવવું જરૂરી છે. તો વિલ હેવ બધામાં આવી ગયું. જોઈ લો. તો આ છે મિત્રો હાઉ ટુ મેક સેન્ટેન્સ માં હેવ નો ઉપયોગ. આમાં ઘણા બધા વાક્યો બનશે. જો મારે એમ કેવું હોય ને, મારે ઘણા મિત્રો છે, તો એ સંબંધની વાત થઈ, માલિકી ના કહેવાય. જો મારે ઘણા મિત્રો છે, તો આઈ હેવ મેની ફ્રેન્ડ્સ. હજી એમ કહું, જો હું એમ કહું કે ભાઈ આ ગાયને લાંબી પૂંછડી છે, તો ધીસ કાવ હેઝ એ લોંગ ટેલ. બરાબર? કે આ ગાયને લાંબી પૂંછડી છે, તો મતલબ એની માલિકી તો તમે ના કહી શકો, પણ સંબંધ છે એનો. પૂંછડીનો અને ગાયનો સંબંધ તો હોય ને કાંઈ. આપણે મારે કેમ કેવું, મારે એમ કેવું, મારે 2 ભાઈ છે, આઈ હેવ 2 બ્રધર્સ. મારે એમ કેવું હોય, મારે એકેય બહેન નથી. હવે સાંભળજો, આમાં તમને 6 કે જોવા ના મળે. જો પણ પ્રેક્ટિકલી વિચારવું પડે કે આ વર્તમાન કાળનું વાક્ય છે. મારે એકેય બહેન નથી, આઈ હેવન્ટ એની સિસ્ટર. પણ જો ભૂતકાળ હોત ને તો ખબર પડી જાત. જો કે મારે એકેય બેન નહોતી, તો ત્યાં તો હતી હતાનો રેફરન્સ આવ્યો. જો તો આઈ હેડન્ટ એની સિસ્ટર. પણ વર્તમાન કાળમાં દર વખતે 6 નહીં ગોતવાનો, ક્યારેક ક્યારેક પ્રેક્ટિકલ બનવાનું છે. મતલબ કે હેવ કે હેઝના ઉપયોગ ક્યાં થાય ને, એ મોસ્ટલી તો એવું જ છે એમાં કે માલિકી અને સંબંધ બતાવવા હેવના ઉપયોગ થાય છે. ફરી કહી દઉં છું એકવાર, હેવનો ઉપયોગ શીખવા માટે, હેવના ઉપયોગના વાક્યના બનાવવા માટે સૌપ્રથમ પહેલા પાકું કરી લેજો, આ લખી લેજો, એક્ઝામ્પલ સમજી લેજો અને તમારી મેળે જ વાક્ય બનાવવાનો પ્રયત્ન કરજો. તમે વાક્ય બોલજો અને બીજાને સંભળાવજો. તમારી પાસે જે કાંઈ વસ્તુ હોય ને એના હેવના વાક્ય બનાવી નાખવાના. તમારી પાસે 5-6 વર્ષ પહેલા જેટલી વસ્તુઓ હતી ને એના વાક્ય બનાવી નાખવાના. અને ભવિષ્યમાં જે કંઈ વસ્તુઓ આવવાની છે એના વિલ હેવ કહીને વાક્ય બનાવી નાખવાના. પછી શું કરવાનું, આપણે ઘરમાં કોઈ મેમ્બર્સ હોય ને, સપોઝ આપણી બેન છે, હાલો, તો તેણી પાસે છે એના વાક્ય બનાવવાના, તેણી પાસે હતું એના વાક્ય બનાવવાના. બસ આમ નામ પ્રેક્ટિસ કરી રાખશો તો ઇંગ્લિશ આરામથી આવડશે. તો આશા છે મિત્રો કે આ હાઉ ટુ મેક સેન્ટેન્સમાં આ વિડીયો નંબર 2 છે આપણો, ટુ હેવનો ઉપયોગ તમને પસંદ પડ્યો હશે અને 100% આ થિયરી તમને સમજાઈ ગઈ હશે. ફરી પાછા આપણે આમાં જ આગળ વિડીયોમાં મળશું. ત્યાં સુધીમાં આ ટુ બી અને ટુ હેવ બંનેના જે આ લાઈનો છે એ પાકી કરી રાખજો અને સ્ક્રીનશોટ તમે ખાસ પાડી લેજો. વંદે માતરમ. ભારત માતા કી જય.